દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો ભગત તને ખબર પડે છે લગાને ખબર પડે છે કેમ એટલે કોઈ સબૂત નતું પેલા સરપંચ ના ઘેર મને લઈને પહોંચી ગયેલો એ તો ખોલભાઈ વાત કહું સબૂત નતો સબૂત હાથમાં આવી ગયો હતા તે બોડેરાની પથારી ગોળ કરી નાખો છું એ તો સારું કર્યું સરપંચ મારા લીધે તો નડ્યા નતા એની શું તાકાત તે એકલો જતો ને તો આ માથામાં બેસે બોલતો હતો ઊભું થઈ ખબર પડે ખાલી પણ આવું કોઈ હોય ને સબૂત હોય ને તોય મને બોલાવા આવવાનું નકર નહીં આવવાનું એટલે તું ભાઈ શીખ દુશ્મન છે મારું કઈ ના કોઈ ટચકો મેળો ને તોય મને બોલાવા ના આવતો તું ખોલભાઈ એ ટચકા મેળા વાત તો ભૂલી જવાની હોય જે વાત થઈ તો દે તાર હું તો કહું હવે જપી દા નકર કોઈ હગુ બગુ નહીં કરાવવા જોઈએ ખોલભાઈ એ જપી બીજા ભગત નહીં તમને ખબર નહીં હજુ મારી તો કોમમાં હાહાકાર ના મચાવ ને તો આરી જપવું નહીં આ હગું તો રાયું કાલ ઉઠીને કે ભગતની ડોશી આવી છે શું કરવાનું જો તીએ તને મીએ નેટ 50 વર્ષે પરણાયો તો અને તારો છોકરો ભાઈ ગયો તો મરી જઈએ ઘરે તો મળો જ મરે હગું થવું જ થાય ને કોઈ નહીં પણ એ ભોડરાને જોડી જો હું ન્યાય નહીં લઉં તો આજે ઘેર લગી નહીં બેહું હું એટલે જબ તું મારી આટલી છે ને એ કાઢવાનો છે હવે તમારો અમે ચોખ્ખો આટલી છે તાર ભગત છે ને એ કાઢે ના હોય તો જપી જા એક છે મારા પાસે હું કરાવું છું ના હોય તો એક વાત કહું 25 વર્ષ થયો તો હજી તો જતા રહેતા તમે તાર અમે આ હગું કરાવવા એટલે 25 વર્ષે છોકરો પરણાવાય 25 વર્ષે પહેણા કે 50 વર્ષે પહેણા પણ એક વાત કહું જેને છોકરા ગમાડી છે ને એના અંગાર પહેણા ગમું નહીં મિલું તું એ જ ને તું મારા અંગાત જ ને અને હવે જપી જા આવો કોઈ સારો નહીં લાગતો તું હાલ લાગુ ના લાગુ ભાઈ જો વાત કહું તમને જો હજી ન્યાય નહીં લઉં ને તો આ તો ઘેર તો લગે નહીં બેહવાનો જો હું તને સાચી વાત કહી દઉં આ તારા સ્વભાવના લીધે તારો છોકરો પડી રહ્યો છું એવું નક્કી કે જો સબૂત હતા અમાર સબૂત સબૂત આ દેખાય છે ખોમો સબૂત જ છે કે ખો ભાઈ એક વાત કહી દો તમારે તમે ભાઈ સબ દુશ્મન છે કે મારા પેલા વાત કરો મને રહી એટલે ભાઈ શું એટલા જ આટલો ભોરે એવું જતો રહેવા ચા ઘડી ભાઈ વાત તો મારા ઉપર માંગી નવ પણ ઊંચા જવાના આવે તમાર ખબર નહીં પડતી મારું છોકરો કોઈ દારૂ છે થોડું કોઈ ઘે બીડી પીને બેહી રહ્યા છે વાત કરો મારી ખોટી સાફ પાડી છે ને પણ તમે હાખો જો ખાલી ભોળે હું જે દવા કરું એ પણ તને ખબર આ તો કોંજી પીતો હોય તો ચોક મને ખબર મારા છોકરાને તમને ખબર છે વાત કરો તે લે ભગત તારા છોકરાને ખબર ના હોય એક વાત કહી દઉં તાર જો દીધી બોડાના ફાયન આથી ભાઈ પણ નહીં કહી દીધું આ હેડે હું તો માં અલે આ તું જપી જા ભાઈ જપી જા સરપંચ હું કહું છું તમે તો ગામમાં જબરજસ્ત પેડા મારો છો તમે પેડો મારી તાણ હગુત કોઈનું થવા જ દેતા નહીં તને ના ખબર પડે આ વાતમાં પણ હું કહું છું પેલા તમારા ભાઈનું ચમ થવા દીધું એ ના મારવો પડે પેડો એ કાળું એક વાત કહું મને ગામમાં બાયડીઓ આવી ને તો પાછી વસ્તી વધી જાય ગમતું નહીં મેન એ તો ખબર છે કોકનું સારું થાય ને તમને નહીં ગમતું પાછું ગમે તો છે પણ મારા છોકરાનું ચોકન થાય છે તમો જ નહીં થતું મારો પેલો ટપ્પુડો એ રહ્યો હોઠો જ પડી રહ્યો એ ડેલિગેટ થી તારા ઘરનો મોટું અંફાડીને વાત કરજે આમ તો હતી મારે એક ડોશી કહેતી હતી તમારા ઘરમાં કરાવવા પણ નહીં કરાવવું આવું કરાઈ દો તને ખબર પડે સરપંચ તમે રહ્યા ને ભૂંડો પછી આમ ધૂંધો માર કરો છો ને તમો જ તમારો છોકરો હોઠો ફરે છે એટલે તને તો કાળું ગમતું જ નહીં હોય કે તમને ના ગમે તો મને ચોય ગમે તાણ પણ એ તો બાકી બરોબર છે પણ ભગતરાનો છોકરો રહ્યો ને મારા જીવતો એ વળઘોડા પણ નહીં ચડે એ તો ચરવો જ ચડે પણ તમારો ચો ચડે તાણ મારો તો તને ખબર જ નહીં આ સાચી વાત કરું એનું તો થઈ ગયું છે તો તોડાઈ નાખવું છે મારે જ વધારાનું ટેટે ના કરતો નકર ધતેડી ભુનાઈ ગયો જીએ તું તો ઉભાનો લૂમ લઈને તમે બીજો ના તોડાઈ નાખો કોઈ નહીં કોનું તોડાઈ લે ગમક તો કોઈનું થવા દે તોડાઈએ નાખું ના ગમતો તો તોડાઈએ નાખું સરપંચ એ વાત જવા દો હગાની પણ હું કહું છું કોક ગ્રાન્ડ બાન્ડ લાવો તે કોક આપણે આગળ હેડ એ તારા તો ખૂટી ગયા છે પાછા હમણાં 2 મહિના કોઈ મર્યું જ નહીં કેટલું લઈને આલું છું કદી ગુજામ રૂપિયો રાખી છે લે આ ચોક જવાનું હોય તો સરપંચ આલજો એટલે હું તમે ના આલો તો તાર કોણ આલે પેલી ડોશીના ઘાઘરાનો ગુજો ભરી નાખે છે કોઈ નહીં સાથ આલો તમે સરપંચ બનવામાં સાથ આલ્યો છે વહાળા જેવો થઈ ગયો સર પાછો સાથ આલ્યો છે હું કહું છું તું નહીં કોઈ એટલે હું મોડી શકે જે ગોમાં ધંધો મોડ્યા છે તું ઉભો થવા દે ના હું ક્યાં છે ડફણું ઉભો તો થવું જ પડે કે ગોમનો સરપંચ છું થોડો મર્યાદાથી બોલો ને તો સારું લાગે સરપંચ ને પણ મારા મોન આલું જ નહીં મોન આમ તો આલો પણ તે મોન આલે જેવું રાખ્યું જ નહીં કોઈ તું તારા ઘેર કરવાની આ સરપંચ છે ખબર પડે છે તે સરપંચ મને ખબર છે અમે લાયા છીએ સરપંચ રાખ બોલ નહીં તારા છોકરાનું આગું તોડાઈ નાખ્યું લે ઓહો હગુ મારા છોકરા નહીં પેલા ભગતના છોકરાનું શું તોડ નાખ્યું તમે કોને તોડાઈ નાખ્યું
તું એ તું તારી ના કરતો આ નકા આલે તો પાછો હમણાં નાહી ગયો હોય થયો હવે પાછો. હાલ જે, લે હાલ. તાર થોડા રાગા બોલો કોનમાં ડાક પડી જાય એ થોડો હું પાપી છું તે લે રાગે બોલું હાલો હા તને રી નહીં ચડતી ખુ અમૂર્દી નહીં ચડતી સરપંચ જો આ મૂરી ચરાવું ને તો મને હેરા પાડી એટલે શાંતિથી ઉભો હોઉં. બરાબર છે મારી વાતો બોલ. આ ધંધાઓ મળે છે. હના ધંધાલિયા આ વસ્તીઓ છોકરાનો હાગો તમ તોડે નાખી તું. ના એ તોડાવું ના ગમતું હોય તો ન તોડાઈએ નાખું ના ગમતું હોય તો એટલે તારા એમ સુખ શાંત થતું જ નહીં ખુશી ખબર. નહીં થતું હું કરી લે કે નહીં થતું મારે પેલા બાપડાને 35 વર્ષે મથીને મેર પડે તો હા તે બધું મારા ઉપર આવ્યું કે છોકરો દારૂ લીયો એક બીડી જેવો નહીં પીતો. દારૂ પીતો હોય તો દારૂ જ પીતો કહું તારું કહું નહીં પીતો એડ્યો તે પણ હોકા પીતો પણ તારું લઈ ખાધી કે છે મને. એમ જુઠ્ઠું પેલા વેવાઈ ને કહેવાનું કે દારૂ નહીં પીતો હગું કરો એ પેલા વેવાઈ રહ્યા ને જુઠ્ઠા તોતડા એમ જુઠ્ઠું બોલી લે પેલું એ કરાવવાનું એમ નહીં પણ તારા ઘેર કોઈ થાય છે વખત થતું ઈકણ. હું હાચો છું ના હાચો રહ્યો જુઠ્ઠાથી હગું નહીં થાય ઓ વાત ની એક જ વાત કને કીધું આ ચોય જુઠ્ઠો જ છે કે તારો એ! કાન. તને તાણી નડે લે આ તે પબ્લિક સિંગર વોટ આલા તને તાણી નડે લે હું આ ગંધાના સિંગર કોણ વોટ આલા જે વખત નડ્યો ને એ વખત દોતાઈ મુઠામ નહીં મેલું પાછું લે પણ માર્કે લેકે લે લે માર્કેટે આ ભોરે લે ખાલી વાંકમાં જોવું હોય તો ઉપાડી પેલો ગમતી તળાવ પેલો કઈ નાખવું હવે એ તો ખબર લગાડ એને વાત કરો સબૂત કે મને જોવાની મજા આવે છે સરપંચ તું એ ઉંબાળા જો હેડ ને કે પાછું તને હાલવા માંડ્યો હમણાં પાછું એટલી વાતો ભૂલી લેજે જે દાડા સબૂત હાથમાં આવી ગયો ને એ દાડા તું ગમો નહીં હોય રાખજે. આ તો અહીં લાયો પાછો ઓકે ગમે તે લાયા અમે એટલી વાર રાખજે ચેલેન્જ આલું ખુલ્લી ઓપન. આવી ચેલેન્જ હોય તો એક વાત કહું ચેટ્ટાઈ આલી આલીને જતા રહ્યા સરપંચ નો બાલે ઓકો નહીં થાય એ પણ માર જવા નહીં મળે એવો રાખજે અધીરે તો ખૂન કરી નાખ્યો આ ટોપી લેવા નહીં રો ટોપી લેવા હેડવાં કર સરપંચ હું કઉ છું ચેલેન્જો ની વાત કરવાની રહ્યો ચેલેન્જો કેટલી વેટિંગ માં નહીં પડી આપડે અલે વેટિંગ માં તો ચોપડા તો માળીએ ચડી ગયા બેવા કર એવી તો લુખાડો આયે જ હોય સરપંચ નું કશું ના તોડે ક્યાંય રે એ તો મને ચડી જઈ હતી પણ નતું બોલવું મારે આવો રવા દો કાળુભાઈ તમે ઓહળા જેવા થઈ ગયા તો ડોસી શિખર મરચું રોટલા સિવાય કોઈ હાલે છે કે નહીં હાલતી ભૂલશો નહીં યાર ડોશી વિશે ડોસી વિશે ના તા તો ડોસી એટલે પાછી મને ખબર છે પાછી આ તો વાત મળી કયા ભગતના છોકરાનું હગું તૂટી ગયું અને હું તો એવો વિચારી બેહી હતો કે કાલે તૂટી ગયો છે ને તે લાડવા જઈને ખાઉં હું ખાય આ તો પેલા ભોડાડીએ હગું તોડા દીધું પેલા ભગતના છોકરા નેટ હગું થયું તું તેમાં પાછું તૂટી ગયું તે ના હોય ને તો ભગતના જોડી જવા દે એવા બે બોલ્ટ એવા ટાઈટ કરું ને બરાબર ના તે હમાવામાં અથડાય એવો ટાઈટ કરો ને ભગતના નઠ એવા ટાઈટ કરું ને ત્યાં એકે પોનું એ ના લાગે એ પોનું પેછલ મગન જોડી લાગે ને એવું જ નાશ મને નેકારવા દે જબરજસ્ત ચડાવું કે બોડા રોમ કહેતો ને તેમ કહેતો હા બેઠા છી સરપંચ ના હોય ને તો એવાના બે નટ ટાઈટ કરતો હતો આ પેલી કહેવત નહીં કે આખા ગામમાં એક અંગાડી જ હોય એવા અંગાડી હવે પાકું જ પડશે તાજે આ ગામમાં લાડવા પાડશું નકર લાગતું નહીં કે આપણે પાડીએ બરાબર ના ચડાવ એવો આઈડિયા મારો ને તે હું ના આમ તલવારો ખેંચી નાખી કાળો ઓવર બોલો સરપંચ ના હોય તો પાઘડી ધોવરાવા રાખ કોઈ દોરાવી નહીં દોરાવશું હવે ના દોડાય હવે ડાયરેક્ટ કે શિવપુર જવા ના તારા દોડાશો હવે ડાયરેક્ટ એટલે હજી તો હવારનું પરોળ્યું છે કોઈ હારું બોલ તને ખબર પડશે કે નહીં પડતી પણ હારો કામ કરતા હોય તને હારું બોલું તમે ભૂંડો કામ કરતા હોય ને તો ભૂંડું જ બોલવું પડે પેલા. તમારા ગામમાં કશું મેલ્યું છે ખાડો તો ઈ ચક્રો નહીં કરાવી દીધો પેલું હોધણું હતું એ હું લે તોડી નાખ્યું ને ના ગમતું હોય તો તોડીએ નાખું ગામનો સરપંચ હું ગમે તે જ ના કરું હવે સરપંચ હો ને હવે તમે તૂટી જાવ ડાયરેક્ટ હવે અમર ઓવર મારે બધા ઓમ કરી રહ્યા ગોમ વાળા આપણાથી બધા આખું ગામ દોઢું નહીં દોઢા જ એ તો ચોઈ સીધો હોય આ પાછો આખો ગામ સીધું હતું પણ જ્યારથી તમે આ કામ કરો છો ને કાળો એટલે દોઢું થવું પડ્યું છે આ સુધી તો કાળો નહીં ચાલુ કર્યો પણ મને એવું લાગે છે કે અઠવાડિયામાં કાળો કામ કરવાનું ચાલુ કરવો પડશે જો કાળો તો ચાલુ કર્યો ને તો આ લુગડો પહેરવા નહીં મિલને અઠવાડિયું તમે કયો પણ મને એવું લાગતું નહીં કે આજની હોજ તમે ભારો અઠવાડિયું તો ચોયની વાત છે પેલા ભગતના છોકરાનું મુહૂર્ત ગટાઈ જોયું કે એ મુહૂર્ત હવે તમારી કણ આવ્યું છે ડાયરેક્ટ ઓનલાઈન જવાનું છે હવે. જન્મો જજે પાછો એટલે હું કહું છું આખી વાત હજુ તમને ખબર ના પડી આટલું બોલ્યો છું એ બધું ફોકસમાં જ્યું કોમ છો ના આ પેલા ખોળો અને આ પેલો નહીં ભગત
ખુલ્લે તલવારે એવા વળ્યા છે તમારા ઘર બાજુ. રવા દે કે ઘરમાં મેણાઈ નહીં મેલી રવા દે કે તળવાલીની તો ચો વાત કરી છે બુડા. એ તો હવે તમને એવું લાગતું હોય ને ગમત તો હવે જોઈ લેજો. જોઈએ સરપંચ ના ઘરમાં છેલ્લા ખંડમાં તરવાલો ભરી આયરા બધા રહ્યા ને હા. ખવ મંતર છે ખવ મંતર લડાબા વાળા છે રે હાલો હા. આ બધા ભેળા મળી ગયેલા છે તને ખબર નહીં પણ આપણે બે ચો નહીં મરેલા મળેલા જ છે કે આપણે બે ચો બીવાઈએ છીએ આખા ગોમ ના પાછા નહીં પડી એવા તાણ આ ખાલી ધોતિયું પહેરી દોડું ને તો આખું ગોમ ના પોકો દઉં પાછો નખ તૂટી જાય પણ હાથમાં ના અરે આવી નકતો તને ખબર નહીં ટ્રેક્ટર એક વખત તો ચીરી કર્યો ટ્રેક્ટર નહીં બલૂડ ચેલી થાય ને તો અરે હાથમાં મારા ના આવી. જમવો નામ તો બલુ ના મોરી મુ દોડતો વાત તો સાચી છે ના આ ગોમ વાળા મારો નખ અદ્ધર ના કરે કે ખબર ના હોય તો કહી દઉં પાછો તને શી પણ બાપ direct બધું? તમારા અધર તો નહીં કરે કે પણ અધર મોકલશી ખરા આ ગામના. એ પણ જે હોય તે ચોખ્ખું કહી દે કે આ તને એમ કઈ નાખું કેમ કઈ નાખું નક્કી પછી હમણાં તું એ પછી લેતો જઈએ પછી હોય તો હાલો નાવ બે જાય છે એ કાળો તું વધારે દમફાસ ના કરે અંદર. અવાજ રાગે સરપંચ ના ફોમો તો શી ખબર ના હોય તો કહી દઉં પાછો ખબર તો કઈ નહીં છે જણના ગામ વાળા લાશે ને તાર નહીં. હોવા મગજ. નક થોડું માપમાં બોલવાનું ડેલીગેટ છું પાછો ડેલીગેટ છે ને એ તાર ઘરનો હવાયા આ ગામનો આખા નહીં. ગામનો શું છો મગન મજા નહીં આવે ને કે જો તને કહી દઉં આમ છેડવાય તારા બચવું હોય ને ડેલીગેટ નું જે પદ લેવું હોય ને એ લઈ લેજે પણ એ હાલવાથી ને કર. મગન જો જીવશું ને તો ડેલીગેટ જ છીએ મરી જાય તો ખાડે મારે શું કેવું સરપંચ હાર તારા જોઈ લેજે યા પેલો ગોના આપણે નહીં પેપડો બળતો એના બરોબર જો તું ના બળ્યું નાના પાપથી તો જો હવે તું અમે જો બોલવાનું ઈ બોલવાની આખી ખબર પડે ધધેડી નાહી દેવો પાછો હેડો કર અમાર તો ધધઈ નાઈ દે તમાર તો ઉપર લઈ જઈ બે બે ડેલિગેટ નું પાછું દબાવવા આવ્યો દબાઈ કોઈ કઈ આખો દબાઈ નાખ્યો હવે પોળો ને બોળો બેઠી નાખ્યો હવે ખબર નહીં હોય સિપ્પુર ભેગા તો નહીં થઈ જઈએ એક બે જણ શિવપુર કોણ થાય લ્યા આપણે બે શિવપુરે આખું ગામને મોકલીને પછી જઈએ વાસી ઓવો ન કા તો ગોમ અંબાજન ભગતરા ને આ તો ના હોય તો ડોશી કહી દેવું છે આ હોય તો મોવરો નો ગાઢા ને પછી ગામને તું તો કક્કારાટ બોલાવી દઉં પછી પીશું તાણા તાકાત જ આવશે પીધા ચેડી તો તને ખબર નહીં વગણ તો તેલ આળું એવો છું પાછો આ તો બંધ કર્યો છે ને એટલે પેલા દોતણીઓ કરી દોય છે વાત તો સાચી છે ના હોય તો ડોસીને કહી દેજો અત્યારથી તૈયાર થઈને બેવું છે રસ્તો તો ભગતરા નો ચોકણ છે કોઈ તઈ નીકળી જાય કે ઓવો પેલા પડે ને મારીએ ડોશી ઉતારીએ નીકળે તો ફરતા જેવી કઈ નાખું મારીને ખબર નહીં ભગત ની હજી સરપંચ ના હોય તો પાડી દો કે ડોસી ને બોસી પાડ આવે ઘાટમાં તો હબ્બા દે એવો ઘાટ જોવો પડે પાછો વાત સાચી ના નાખવાનું પછી ડફણું ખોડિયાના ઉપર જાય બધું લાલ્યા લશ્કર ખોડિયાના ઘેર વાત સાચી જોજો હો એમને ડોસી ઉપર હાથ ના ઉપાડતા ડોસી ઉપર તો ઉપાડીએ ને તો કેસ થાય પાછો એવી ધજેલું કાઢું તો ઘાટમાં આવતો ભગતરાની બળેલી છે ને પાછી વધારે બેવડી નાખું વાત તો સાચી છે ઈ તો એવી ચડે છે ને કે પહોળામાં પહોળો પાટો મેલીને ભઈ નાખું ચેરી જોવા તો હું શું પાહો ચિંતા ના કરી તને હું કરવા લાયો છું ડેલિકેટમાં જોવા લાયો છું સરપંચ તેવા નટ ટાઈટ કરે ને આ ભગત ઉપર તૂટી જ જાય તૂટું જ થાય પણ આ ભગત હા ભગત નું નામ લીધું નાઈ છે ભગત હા મગન બોલ તારી કણા જાતો તો ચમ સમાચાર આલવા હને સમાચાર આલો આવતો તો કવા બખ્તર પડ્યો ને તારા કાકાનો એ પહેરી દે છે એટલે હું કહેવા માંગીને કે એટલે ખબર પડે મને ભગત હા હું તને એટલું કહેવા આવ્યો છું કે તું એકલો હવે ફરે નહીં ના પેલા ભગત તું પેલા સરપંચ એવાના હાથમાં આવી જાય ને તો તને ફેવડી નાખે એ મગન એને મને હું ફેરવી તને ખબર નહીં હજુ હું જેમ ફેરવા માટે જ ફરું છું તને ખબર નહીં આ લીધું ને ડેરો પેશન ડેરો હોય ને આમ જોઈને કોઠે ડેરો માંગે ના દોરાવ ને તો મને ભગત નહીં એ તો વાત સાચી છે તું સી એકલો અને સી બે જણ એક વાત કહું એક છે ભલે દો એક હોય ને ફોન ઉપર ભારે પડે એવું છે ખબર નહીં ભગત રું હજુ તો હાલ હવે હું જોઉં છું કે હવે તું પડી છી કે સરપંચ પડી છી એક વાત કહું ના તાબૂત આવી તે યુદ્ધ થઈ જા જોવા જોવા તું પોતો એ ખાલી જોવા તો આવી ગયો અઠારે જોઈ રહ્યો હાલ તો ભગત તો એટલું જોર કાઢી કે હાલ જાય ભોડારી મહી નાખી આમ પેલી દો મારી જોડે પેલો ધોકો લઈ ગયો તો એ દાડા હું થયું તાર એ દા મગન વાત કહું તને એ દા લગી માં પણ સાબુત હતું ને એટલે હજુ આ ભગત હે ને હાથમાં અઠ્યા સુરા ને પછી ખબર નહીં મેં તો જ નહીં જો દુશ્મનો ના માન તો હજી ખર્ચ જો ભોડા ઘેર મારો પગ પડ્યો નહીં તો ધરતીઓમાં થઈ નહીં મગન એમાં તું જો તાંગ ખાલી ભોડા ને હું દશા કરું એમ હું એટલે હવે ડાયરેક્ટ એને ઉલાડી જ મેલ તાણ્યા તાર છોકરો પૈણ છે આમાં જો સરપંચમાં હું નાવ ને તો મારું નામ ભગત નહીં ખાલી જો મને હરાતો નહીં ને તો આખા કાળે દૂધ ભોડારીઓ ડુબાડ્યું ડુબ કાપી નાખ્યું ચાઈની ભગત એને તને ચૂંટણીમાં હરાતો
એને એની જિંદગી થી હરાઈ દે. મગન આમાં જો ખાલી આ એનું બોલું જીવ આમાં ખાલી જો તું ખાલી આ ભગત આમાં શું કરે એટલે હવે બોલે છીએ કઈ કાં જઈને પટાય. આમાં ભલે 300 હાથ લાગે એટલે લાગે પણ જોડી એને ના મર્ડર કરું ને તો વળી જન્મ જ હું આજે નહીં તો કાલે નહીં તો જા આ કહી દીધું. મર્ડર કઈ ના છીએ તો હવે તો લાડવા ભારવાનો જ છૂટતા ખરા ટાકરાયા ભગત હવા મળે ને એવા નટ ટાઈટ કરે ને તેવા તૂટું થઈને બે હવે થરાશી જ એટલે લાડવા પાડશું ના જવા દે યુદ્ધ જોવા.